નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર. અલગ અલગ નિબંધને લગતા જે કાંઈ પ્રશ્ન જવાબ છે એ ચેનલની અંદર મુકાતા રહેતા હોય છે. એમાં આવનારી પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા નિબંધો ઘણા બધા ચેનલમાં મુકાઈ ગયા છે. એ જોવા હોય તો ઉપર વિડીયો સેક્શનની બાજુમાં પ્લેલિસ્ટ છે, પ્લેલિસ્ટમાં જજો અને નીચે તમને નિબંધ લેખનનું પ્લેલિસ્ટ જોવા મળશે. એમની અંદર બીજા ઘણા બધા નિબંધ છે એ મુકાઈ ગયા છે. એ ન જોયેલા હોય તો એ પણ તમે જોઈ લેજો, આવનારી પરીક્ષામાં એ પણ તમને ઉપયોગી થશે. અહીંયા આપણે જોવાના છીએ ભારતે કરેલા અણુ ધડાકાની દૂરગામી અસરો. એના મુદ્દા જોઈએ. પહેલાં છે પ્રસ્તાવના, ત્રીજા વિશ્વયુદ્ધની સંભાવના, ભારતને અણુ ધડાકાની જરૂર, ભારતની નીતિ, અણુ ધડાકાની અસર અને છેલ્લા વર્ષે ઉપસાર. તો આવા અલગ અલગ નિબંધ છે એ આવનારી પરીક્ષામાં પણ પૂછાતા હોય છે, એટલે દરેક નિબંધ જોઈ લેજો. ઉપર પ્લેલિસ્ટમાં બીજા પણ ઘણા બધા વિડીયોઝ છે, જેમ કે સ્વાધ્યાય પોથીના હોય, સ્વાધ્યાયને લગતા એવા ધોરણને લગતા અલગ અલગ ધોરણના જુદા જુદા વિષયના પ્લેલિસ્ટ છે, એમની અંદર તમે જઈને આ વિડીયોઝ છે એ જોઈ લેજો. આવનારી પરીક્ષામાં ઘણા મોસ્ટ ટાઈમ પ્રશ્નો એમાંથી પૂછાઈ શકે છે. જોઈએ હવે પહેલાં છે પ્રસ્તાવના, જગતે બબ્બે વિશ્વયુદ્ધની સહાર લીલા જોઈ છે. પહેલા વિશ્વયુદ્ધ પછી ફરી બીજું વિશ્વયુદ્ધ ન થાય તે માટેના ભગીરથ પ્રયત્નો કરવા છતાં માત્ર 20 જ વર્ષમાં બીજું વિશ્વયુદ્ધ થયું હતું. બીજા વિશ્વયુદ્ધમાં લડાયક વિમાનો, સબમરીનો, રણગાડીઓ, બોમ્બ વગેરેનો છૂટથી ઉપયોગ થયેલો અને અસંખ્ય માણસોના મોત થયેલા. અમેરિકાએ જાપાનના હિરોશિમાના નાગાસાકી શહેરો પર પરમાણુ બોમ્બ ઝીકીને ઘડીના છઠ્ઠા ભાગમાં તેનો સંપૂર્ણ નાશ કરી નાખ્યો હતો. એમાં લગભગ 75,000 માણસો માર્યા ગયા હતા. કવિ ઉમાશંકરે એક કાવ્યમાં કહ્યું છે, અહો મહા ઉદ્યમ યુદ્ધનો આ અંતે જેને જીવવું માત્ર રોવા. વિશ્વની મહાસત્તાઓએ અણુશસ્ત્રોના ઉત્પાદનની હોડ લગાવી છે. મહાસત્તાઓએ માને છે કે વિશ્વમાં પોતાનું વર્ચસ્વ ટકાવી રાખવા દેશની લશ્કરી તાકાત વધારવી જ પડશે, સંરક્ષણને પ્રાધાન્ય આપવું જ પડશે. ભારત વિશ્વનો એક મોટો લોકશાહી દેશ છે. ભારતના મોટાભાગના પડોશી દેશો સાથેના સંબંધો સારા રહ્યા છે, પરંતુ કાશ્મીરના પ્રશ્ને ભારત પાકિસ્તાન વચ્ચેના સંબંધો કાયમ તંગ રહે છે. ભારતે લંબાવેલા મૈત્રીના હાથને પાકિસ્તાન ભારતની નબળાઈ સમજે છે. પાકિસ્તાન ભારત સાથે 3-3 વાર યુદ્ધ કરી ચૂક્યું છે. દરેક વખતે પાકિસ્તાનની હાર થઈ છે, છતાં પાકિસ્તાનના શાસકો યુદ્ધની વાતો છોડવા તૈયાર નથી. યુદ્ધમાં જીત ન થઈ શકે એટલે અત્યારે પાકિસ્તાન ભારતમાં આતંકવાદીઓને ત્રાસવાદીઓને ઘૂસાડીને આતંક ફેલાવવાનો સતત પ્રયત્ન કરે છે. આવા સંજોગોમાં ભારતે સાવધાની રાખીને લશ્કરી તાકાત વધાર્યા વિના અણુશક્તિ વિકસાવ્યા વિના છૂટકો નથી. ભારતની નીતિ સ્પષ્ટ છે. ભારત કોઈ પણ દેશ પર આક્રમણ કરવા માગતો નથી, પરંતુ તે કોઈ પણ દેશની કણદગઢ પણ ચલાવી લેવા માગતો નથી. આથી ભારતે વિશ્વના કેટલાક દેશોની જેમ પોતાની અણુશક્તિ વિકસાવી છે. ભારતે પોખરણમાં અણુ ધડાકો કરીને વિશ્વમાં પોતાની શાંત તાકાત બતાવી આપી છે. ભારતની નેમ અણુશક્તિનો શાંતિમય ઉપયોગ કરવાની છે. અણુ ધડાકાથી દુનિયાના દેશોને ભારતની લશ્કરી તાકાતનો પરિચય થઈ ગયો છે. ભારતે સાબિત કરી આપ્યું છે કે ભારતના વિજ્ઞાનીઓ અદ્યતન ટેકનોલોજીથી વાકેફ છે અને કોઈ પણ પડકારને પહોંચી વળવા સક્ષમ છે. ભારત અણુશક્તિ ધરાવતો દેશ બન્યો હોવાથી વિશ્વના દેશો ક્યારેક ભારતને એક મહાસત્તા તરીકે સ્વીકારશે. આથી દેશની સલામતી પણ કાયમ રહેશે. પરિણામે દરેક ક્ષેત્રમાં દેશનો સારો વિકાસ થશે. ઔદ્યોગિક વિકાસની સાથે સાથે ધંધા રોજગારની તકો પણ વધશે. આજે અમેરિકા અને રશિયા પાસે સમગ્ર જીવસૃષ્ટિનો અનેકવાર નાશ કરી શકાય તેટલી અણુશક્તિ છે. અણુશક્તિ વધારતા દુનિયાના દેશોએ મહાન વિજ્ઞાની આઇન્સ્ટાઈનને આપેલી ગંભીર ચેતવણી યાદ કરવા જેવી છે. માનવીને પોતાનું અસ્તિત્વ જાળવી રાખવું હશે તો યુદ્ધનો ત્યાગ કરવો પડશે, કારણ કે જો ત્રીજું વિશ્વયુદ્ધ થશે તો તેમાં અણુશસ્ત્ર જ વપરાશે. પરિણામે સમગ્ર જીવસૃષ્ટિનો સંહાર થશે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે અલગ અલગ મુદ્દા પ્રમાણે નિબંધ છે એ લખવાના હોય છે. વિડીયો ગમ્યો તો લાઇક કરજો અને તમારા મિત્રો પણ વિડીયો શેર કરજો. સાથે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી લો તો ચેનલ પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કરી નવા જેટલા વિડીયોઝ મુકાય
એની નોટિફિકેશન સૌપ્રથમ તમને જોવા મળ્યા. અલગ અલગ ચેનલમાં બીજા પણ વિડીયોઝ ઘણા બધા પ્લેલિસ્ટમાં જઈ અને જોઈ લેજો, એ મુકાઈ ગયા છે. આવનારી પરીક્ષામાં મોસ્ટ એમ્પી પ્રશ્ન તરીકે પણ ઉપયોગી થશે. તો જોતા રહેજો વિડીયો, જ્ઞાનમાં વધારો કરતા રહેજો. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ. થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર.